નમસ્કાર મિત્રો, આપણો વારસો ભૂલાતો જાય છે. તેને ટકાવી રાખવો એ આપણી ફરજ છે. આપણા પૂર્વજો સામાન્ય કફ તોડવા અને શરદીથી બચવા માટે ઘણા જ ઘરેલું નુસ્ખાઓનો પ્રયોગ કરતા હતા. તેમાંથી એક છે બાજરાના લોટની રાબ. મિત્રો, આ રાબ બનાવવા જે વસ્તુનો ઉપયોગ થાય છે ને તે આયુર્વેદ પ્રમાણે અતિ ગુણકારી છે. માટે તમે અત્યારના વાતાવરણમાં આ રાબ બનાવો, તમારા બાળકોને ખાસ ખવડાવજો. આ રાબ છે ને એ કફ તોડવા માટેનું બેસ્ટ સાધન છે. બરાબર? તો હવે આપણે આ રાબ બનાવવા માટે કેટલી વસ્તુ જોઈએ, એનું કેટલું માપ હોય છે, બરાબર, એ આપણે જાણી લઈએ. તો આયુર્વેદની દ્રષ્ટિએ મિત્રો શ્રેષ્ઠ રાબ બનાવવી હોય ને, બરાબર, એ કહું ને તમને હું, બરાબર, તો સૌ પ્રથમ તમારે 4 મોટી ચમચી બાજરાનો લોટ લેવાનો છે. બરાબર, 4 મોટી ચમચી બાજરાનો લોટ, 1 ચમચી ઘી લેવાનું છે. બરાબર, 2 મોટી ચમચી જેટલો દેશી ગોળ લેવાનો છે, અને સાથે આદુ અને સૂંઠનો પાવડર લેવાનો. એટલી વસ્તુ તમારે લેવાની છે. અને આ બધી ઘરેલું વસ્તુ છે. બરાબર, ગમે એવો વરસાદ આવતો ગમે એવું હોય તો તમને આ ઘરમાં એટલું મળી જાય, તાત્કાલિક તમે બનાવી પણ શકો. અને નાના બાળકને ખવડાવવામાં આવે તેને મજા પણ આવે અને એનો કપ પણ તૂટી જાય. માટે શ્રેષ્ઠ છે, પ્રયોગ કરજો, ખૂબ મજા આવશે. બરાબર. અને હા, તમારા વિસ્તારમાં મિત્રો આ જે રાબ છે ને એનું કોઈ બીજું નામ હોય તો એક ખાસ કોમેન્ટ કરજો, બરાબર, એટલે ખ્યાલ આવે. સૌ પ્રથમ આપણે શું કરવાનું છે એ જોઈએ. એક નાની ટોપડીમાં 1.5 ગ્લાસ પાણી લેવાનું છે. બરાબર, પાણી નાખી એમાં ઓલો જે ગોળ હતો ને બધો એમાં નાખી, બરાબર, એને ડોઈ નાખવાનો છે અને પછી એને ગરમ કરવા મૂકી દેવાનું છે. બરાબર, એને આછું ધીમે આંચે ગરમ કરવા મૂકી દેવાનું, એટલે એમાં ઓગળી જાય ને વ્યવસ્થિત ગરમ થઈ જાય. રેડી? એક આ કામ કરવાનું છે. બીજું કામ એ કરવાનું છે, એક નાના બકડિયું લઈ એમાં તમારે ઘી નાખવાનો છે. ઘી નાખી સેજ ઘી ગરમ થઈ જાય એટલે એમાં તમારે બાજરાનો લોટ છે એ નાખી દેવાનો. બરાબર, આ બાજરાનો લોટ નાખી અને એને ધીમી આંચે તમારે પકવવાનો છે. બરાબર, ધીમે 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 એને પકવવાની શરૂઆત કરવાની છે. મિત્રો, આ રાબને તમે 2 થી 4 મિનિટ વ્યવસ્થિત પકવશો ને એટલે એમાં થોડોક કલર ચેન્જ થઈ જશે અને ઘી પણ થોડું છૂટું થવા માંડશે. બરાબર, આ રીતની પ્રક્રિયા એમાં થશે. અને હા મિત્રો, જો અમારી મહેનત સારી લાગે તો એક લાઈક જરૂર કરજો, અને નવા હોય તો ચેનલમાં જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી લેજો. અમે 100 પ્રકારની વનસ્પતિનો પરિચય આપ્યો છે. બરાબર, જૂના વિડીયો પણ જોજો, તમને ખૂબ આનંદ આવશે આયુર્વેદના. જય આયુર્વેદ. મિત્રો, હવે તમે જોઈ શકો છો કે થોડોક કલર ચેન્જ થઈ ગયો છે. પછી તમે જે ગરમ પાણી મૂક્યું હતું ને ગોળનું, એ ગોળનું પાણી એક ગરણીમાં ગાળી અને નાખવાનું છે. ડાયરેક્ટ નથી નાખવાનું. બરાબર, ગાળી અને એક નાખવા સમયે એક ખાસ ધ્યાન રાખજો કે એને તરત હલાવવા માંડવાનું, નહીંતર નાની નાની ગોરીંડી થઈ જશે. બરાબર, રાબની તાત્કાલિક હલાવવા માંડવાનું અને વ્યવસ્થિત હલાવી નાખશો એટલે એકદમ ભળી જશે બધું. પછી ઉપરથી તમારે આદુ એમાં નાના નાના કટકા કરીને નાખી શકો, છીણીને નાખી શકો. બરાબર, અને જે સૂંઠનો પાવડર છે એ પણ નાખી દેવાનો. પછી જે રાબ છે ને એને તમારે પકવવાની છે. પછી તમારે કેવી ખાવી એની આધાર છે. જો રબડી આછી ખાવી હોય તો પણ તમે રાખી શકો, અને થોડી ઘટ ખાવી હોય તો પણ તેને ગરમ કરી અને રાખવાની. બરાબર, એટલે વ્યવસ્થિત ગરમ થઈ જશે એટલે તમને ખાવાની પણ મજા આવશે. અને ગરમા ગરમ ખાવાની. ગરમા ગરમ ખાશો એટલે તમારો ગળાનો કફ પણ તૂટી જશે, અને અંદરના કફ છે એ તોડવા માટે ખાસ જરૂરી છે. બરાબર, અને આ હું તો એમ કહું કે એક દરરોજ ખાવી એક. બરાબર, આવું જ્યારે શરદીનું વાતાવરણ હોય, આવું ચોમાસા હોય ત્યારે ખાવી ખૂબ મજા આવશે. બરાબર, આ હતી આપણી દેશી રાબ. મિત્રો, જો તમને પસંદ આવ્યું હોય અમારો વિડીયો તો લાઈક જરૂર કરજો અને તમારા મિત્રોને જરૂર મોકલજો. આ આપણો વારસો છે. જય આયુર્વેદ, જય જવાન, જય કિસાન.